મિત્રો છે ને એકદમ સરસ મજાનું કડક અને ક્રિસ્પી લેયર। તો મિત્રો તમારે પણ બહાર ફરસાણવાળાની દુકાન પર મળે તેવી સરસ મજાની ફરાળી પેટીસ બનાવતા શીખવું છે। જય માતાજી મિત્રો, સુરેન્દ્રનગરથી હું જન્મરાજસિંહ પરમાર અને મારા મમ્મી પૂર્ણાબા પરમાર ફરી આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અમારી ચેનલ દરબારી રસોઈમાં। અને મિત્રો હાલ જ્યારે મહાશિવરાત્રીનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે વ્રત ઉપવાસ એકાદશી કે પછી મહાશિવરાત્રી પર ખવાય તેવી સરસ મજાની ફરાળી પેટીસ બનાવવામાં આજે તમને માસ્ટર બનાવી દઈએ। તો મિત્રો આ ફરાળી પેટીસ તમે અમારી રીતને ફોલો કરીને તમારા ઘરે બનાવશો તો તમારા ઘરના નાના મોટા સૌ કોઈ આંગળા ચાટતા રહી જશે એ વાતની ગેરંટી આપું છું। તો ચાલો મિત્રો ફરાળી પેટીસ બનાવવાની શરૂઆત કરીએ। તો મિત્રો ફરાળી પેટીસ બનાવવા માટે તેનું મુખ્ય પ્રાણ કહી શકાય તેવી વસ્તુ એટલે કે આપણે અહીંયા 5 થી 6 નંગ જેટલા બટેટા લઈ લેવાના છે। મિત્રો બટેટાને આપણે 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી લેવાના છે। મિત્રો બટેટાને વોશ કર્યા બાદ તેને આ રીતે ચપ્પુની મદદથી 2 પીસની અંદર કટ કરી લેવાના છે। ત્યારબાદ મિત્રો કુકરની અંદર આપણે અંદાજે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીને તેની અંદર થોડું મીઠું ઉમેરીને કુકરની 2 વિસલ કરી લેવાની છે, જેથી આપણા બટેટા છે એ પરફેક્ટલી કુક થઈને બફાઈ જાય। તો મિત્રો ફરાળી પેટીસ બનાવવા માટેની અન્ય વસ્તુઓ જેવી કે મેં અહીંયા આરારૂટ પાવડર એટલે કે જેને આપણે તપકીર પણ કહીએ છીએ, આરારૂટનો લોટ પણ કહીએ છીએ, તેને લીધો છે। ત્યારબાદ મિત્રો મેં અહીંયા બાફેલા બટેટાની છાલ કાઢીને તેને લઈ લીધા છે। ત્યારબાદ મિત્રો મેં અહીંયા દાડમના દાણા લીધા છે। તદુપરાંત મિત્રો મેં અહીંયા કાચા સિંગદાણા લઈ લીધા છે। તદુપરાંત મિત્રો આ રીતે મેં કટ કરેલી સૂકી દ્રાક્ષ લઈ લીધી છે। તદુપરાંત મિત્રો મેં અહીંયા કટ કરેલા કાજુ તેમજ કટ કરેલા બદામને લઈ લીધા છે। મિત્રો આ ઉપરાંત જે કાચા સિંગદાણા લીધા હતા તેને શેકીને તેને ફોતરા દૂર કરીને આ રીતે લઈ લીધા છે। તદુપરાંત મિત્રો મેં અહીંયા લીંબુ તેમજ મરચાને લઈ લીધા છે। આ ઉપરાંત મિત્રો અહીંયા મેં કોપરાનું છીણ લીધેલું છે। તદુપરાંત મિત્રો આપણે અહીંયા લીલા ધાણા લઈ લીધા છે। આ ઉપરાંત મિત્રો આપણે અહીંયા થોડી મીઠાશ આપણી પેટીસને મળે એ માટે થોડી ખાંડ લઈ લીધી છે। તદુપરાંત મિત્રો મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર લઈ લીધો છે અને આ ઉપરાંત મિત્રો આપણે અહીંયા મીઠું પણ લઈ લીધું છે। તો મિત્રો કુલ મળીને આટલી વસ્તુઓની મદદથી આપણે સરસ મજાની એકદમ ક્રિસ્પી અને લાજવાબ ટેસ્ટી એવી ફરાળી પેટીસ બનાવીશું। તો મિત્રો હવે આપણે આપણા જે શેકેલા સિંગદાણા હતા તેને મિક્સર ગ્રાઇન્ડરની અંદર ક્રશ કરવા માટે લઈ લેવાના છે અને મિત્રો ક્રશ કર્યા બાદ તેનું ફાઇનલ ટેક્સચર કંઈક આ પ્રકારનું લાગશે। તો મિત્રો મેં અહીંયા શેકેલા સિંગદાણાને ક્રશ કરીને લઈ લીધા છે। આ ઉપરાંત મિત્રો મેં અહીંયા આદુ અને મરચા તેમજ તેની અંદર લીલા ધાણા અને શેકેલા સિંગદાણા ઉમેરીને તેની સરસ મજાની ગ્રીન પેસ્ટ બનાવી લીધી છે। આ ઉપરાંત મિત્રો તમે જુઓ તો આપણા શેકેલા સિંગદાણાનો જે ક્રશ કરેલો ભૂકો છે એનું ટેક્સચર કંઈક આ પ્રકારનું લાગી રહ્યું છે, જે પરફેક્ટ ઇન્ડિકેશન છે આપણા સ્ટફિંગ માટેનું। તો મિત્રો હવે આપણે અહીંયા 3 થી 4 નંગ જેટલા બાફેલા બટેટાને લઈ લેવાના છે અને તેની મદદથી આપણે સરસ મજાનું આપણી જે ફરાળી પેટીસનું આઉટવર્ડ લેયર છે જે એકદમ સરસ મજાનું ક્રિસ્પી અને ક્રન્ચી બને છે તેને બનાવવાની શરૂઆત કરીએ। તો મિત્રો મેં અહીંયા 4 નંગ જેટલા બાફેલા બટેટાને લઈ લીધા છે અને હવે તેને આપણે મેશરની મદદથી સારી રીતે મેશ કરી લેવાના છે। તો મિત્રો આપણા બટેટા જ્યાં સુધી મેશ થાય છે ત્યાં સુધી આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આપણે આ ફરાળી પેટીસ છે મહાશિવરાત્રીના પર્વ માટે બનાવી રહ્યા છીએ। તો મિત્રો જે કોઈ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તે વિડીયોને લાઇક શેર કરવાનું ન ભૂલતા। તદુપરાંત મિત્રો કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું પણ ન ભૂલતા। મિત્રો અહીંયા ફરાળી પેટીસ માટે જ્યારે આપણે તેનું આઉટવર્ડ લેયર બનાવતા હોય ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બટેટાને આ રીતે હળવા હાથે મેશ કરવાના છે, તેને વધારે પડતા મેશ નથી કરી દેવાના, કારણ કે જો તમે અહીંયા બટેટાને વધારે પડતા મેશ કરશો તો તેનામાં રહેલી ચિકાસના લીધે જે આપણે ફરાળી પેટીસનું જે આઉટર લેયર છે જોઈએ એટલું ક્રિસ્પી બનશે નહીં। તો આ એક અગત્યની ટીપ છે જેને તમે જરૂરથી ફોલો કરજો। તો મિત્રો આ રીતે કોસ ટેક્સચરમાં આપણા બટેટાને સારી રીતે મેશ કરી લીધા બાદ તેની અંદર આપણે 4 ટેબલસ્પૂન જેટલો આરારૂટનો લોટ અથવા તો તફકીરને ઉમેરી દઈશું, જેથી આપણું સરસ મજાનું આઉટર લેયર જે આપણે આપણી સરસ મજાની પેટીસને ક્રિસ્પી અને ક્રન્ચી બનાવશે તેને આપણે બાઇન્ડ કરી શકીએ। તો મિત્રો હવે આપણે જે રીતે લોટ બાંધતા હોય છે નોર્મલ એ પ્રકારે આપણે આરારૂટના લોટ અને બટેટાને સારી રીતે મિક્સ કરીને તેમાંથી એક પરફેક્ટ ડો બનાવી લેવાનો છે, જેની મદદથી આપણે આપણી ફરાળી પેટીસનું આઉટર લેયર બનાવી શકીએ। તો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। તદુપરાંત મિત્રો બાજુમાં રહેલ બેલ આઇકનને અચૂકથી પ્રેસ કરજો, જેથી તમને અમારી ચેનલ પર આવનારી આવી તમામ અવનવી વાનગીઓની માહિતી મળતી રહે। હવે મિત્રો આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું અહીંયા મીઠું ઉમેરીશું, જેથી આપણા આઉટર લેયરની અંદર એકદમ તેનો સરસ મજાનો ટેસ્ટ આવે। મિત્રો તમે જ્યારે આ પ્રકારે ફરાળી પેટીસ માટેનો ડો બાંધતા હોય ત્યારે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન તમારે પાણી ઉમેરવાનું નથી, બટેટામાં રહેલો મોઇસ્ચર જ તમારા ડો બાંધવા માટે ઇનફ થઈ પડશે। માટે જો તમને જરૂર જણાય અને લોટ વધારે પડતો ઢીલો જણાય તો તમે તેની અંદર આરારૂટનો લોટ ઉમેરી શકો છો, અન્યથા તમારો લોટ છે તમે જો આ પ્રકારના માપ સાથે બનાવશો તો આ રીતે એકદમ પરફેક્ટલી બાઇન્ડ થઈને તૈયાર થઈ જશે। તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આપણો સરસ મજાનો જે ફરાળી પેટીસનું આઉટર લેયર બનાવવા માટેનો લોટ છે એ બનીને તૈયાર થઈ ગયો છે અને તેને આંગળીની મદદથી દબાવીએ તો તે કંઈક આ પ્રકારનો લાગી રહ્યો છે, જે તેનું પરફેક્ટ બંધાયાનું ઇન્ડિકેશન છે। તો મિત્રો હવે આપણે સ્ટફિંગ બનાવવાની શરૂઆત કરીએ। તો મિત્રો આ ફરાળી પેટીસનું સ્ટફિંગ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા 3 નંગ જેટલા બાફેલા બટેટાને લઈ લીધા છે। ત્યારબાદ તેની અંદર આ રીતે અંદાજે 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા કોપરાનું છીણ ઉમેરી દીધું છે। ત્યારબાદ મિત્રો તેની અંદર મેં અડધી વાટકી જેટલી અહીંયા કિસમિસ ઉમેરી દીધી છે। ત્યારબાદ તેની અંદર 1 નાની વાટકી જેટલા મેં અહીંયા ઝીણી કટ કરેલી બદામ ઉમેરી દીધી છે। ત્યારબાદ મિત્રો તેની અંદર મેં 1 નાની વાટકી જેટલા કટ કરેલા કાજુ ઉમેરી દીધા છે। ત્યારબાદ તેની અંદર મિત્રો મેં અહીંયા 2 ટીસ્પૂન જેટલી મેં અહીંયા ખાંડ ઉમેરી દીધી છે, જેથી આપણા સ્ટફિંગની અંદર થોડી સ્વીટનેસ આવે।
ત્યારબાદ મિત્રો મેં તેની અંદર જે આપણે મરચા, આદુ અને લીલા ધાણા તેમજ શેકેલા સિંગદાણામાંથી બનાવેલી પેસ્ટ હતી તેને ઉમેરી દીધી છે અને આ રીતે મેં અહીંયા અડધા લીંબુનો રસ પણ તેની અંદર ઉમેરી દીધો છે. મિત્રો લીંબુનો રસ ઉમેરવાથી આપણી પેટીસની અંદર તેનો સરસ મજાનો ટેસ્ટી, ચટપટો અને ટેંગી ટેસ્ટ મળશે. હવે મિત્રો આપણે તેની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ મિત્રો તેની અંદર 1 ટેબલસ્પૂન જેટલો અહીંયા આરારૂટનો લોટ ઉમેરીશું અથવા તો તપકીર ઉમેરીશું. ત્યારબાદ મિત્રો તેની અંદર ક્રશ કરેલા શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. મિત્રો અહીંયા ક્રશ કરેલા શેકેલા સિંગદાણાનો પાવડર છે આપણા સ્ટફિંગની અંદર એકદમ સરસ મજાનો ક્રન્ચી ટેસ્ટ આપે છે. માટે અહીંયા તમારે 3 થી 4 ટેબલસ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે અને તમારે જો વધારે ક્રિસ્પી અને ક્રન્ચી ખાવી હોય જો ફરાળી પેટીસ તો તમે તેનું માપ વધારે પણ રાખી શકો છો. તો મિત્રો હવે આપણે આપણા સ્ટફિંગની અંદર અહીંયા 3 થી 4 ટેબલસ્પૂન જેટલા દાડમના દાણા ઉમેરવાના છે. મિત્રો આ સ્ટેપ તદ્દન ઓપ્શનલ છે. જો તમારી પાસે દાડમ અવેલેબલ હોય તો તમે આ સ્ટેપને ઉપયોગમાં લઈ શકો છો, અન્યથા તમે આ સ્ટેપને સ્કીપ પણ કરી શકો છો. મિત્રો આ બધી જ વસ્તુઓને સારી રીતે ઉમેર્યા બાદ તેને આ રીતે હાથની મદદથી મસળીને તેનું એકદમ સરસ મજાનું ફિલિંગ મટીરિયલ તૈયાર કરી લેવાનું છે, જેનો આપણે ઉપયોગ સ્ટફિંગ કરવા માટે એટલે કે આપણી ફરાળી પેટીસના મુખ્ય બેઝ તરીકે કરીશું. તો મિત્રો આપણી ફરાળી પેટીસ બનાવવા માટેનું સ્ટફિંગ એકદમ સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે અને આંગળીની મદદથી દબાવીએ તો તેની કન્સિસ્ટન્સી કંઈક આ પ્રકારની લાગે છે, જે પરફેક્ટ માપ છે. તો મિત્રો હવે આપણે તેની અંદરથી સરસ મજાના નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. તમે મિત્રો જોઈ શકો છો આ પ્રકારે નાના નાના બોલ્સ બનાવીને આપણે તૈયાર કરી લેવાના છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આપણે આપણા સ્ટફિંગ મટીરિયલમાંથી સરસ મજાના આ રીતના સાઇઝમાં અને શેપના સરસ મજાના નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. તો મિત્રો ચાલો હવે ફરાળી પેટીસના આઉટર લેયરની અંદર સ્ટફિંગ ભરવાનું કામ શરૂ કરીએ. તો મિત્રો હવે આપણે જે ફરાળી પેટીસ બનાવવા માટે લોટ બાંધીને તૈયાર કરેલો હતો તેને આ રીતે હાથની મદદથી તેમાંથી સૌ પ્રથમ આ રીતના ગોળા બનાવી લેશું. ત્યારબાદ તેને આ રીતે આંગળીની મદદથી દબાવતા જઈને ધીમે ધીમે એક્સટેન્ડ કરતા જઈને તેને પૂરીનો શેપ આપી દેશું અને તેનું પતલું લેયર બને એ પ્રકારે તેને ફેલાવતા જશું. મિત્રો તમે જોઈ શકો છો એ પ્રકારે આ રીતે હાથની મદદથી આપણે તેને પૂરી શેપમાં તૈયાર કરી લેવાનું છે. તો મિત્રો આપણું આઉટર લેયર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર જે આપણે ફરાળી પેટીસનો સ્ટફિંગ બોલ બનાવ્યો હતો તેને મૂકી દેશું અને તેને આ રીતે હાથની મદદથી સારી રીતે પેક કરી દેશું. મિત્રો તમારે અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે આ પ્રોપર પેકિંગ કરવાનું છે, જેથી તમારો જે સ્ટફિંગ મટીરિયલ છે એ તળતી વખતે પેટીસમાંથી બહાર ના નીકળી જાય. તો મિત્રો આ રીતે આપણે બધી જ ફરાળી પેટીસને ફિલ કરીને તૈયાર કરી લેવાની છે. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો મેં સારી રીતે બધી જ ફરાળી પેટીસને બનાવીને તૈયાર કરી લીધી છે. તો મિત્રો આપણી બધી જ ફરાળી પેટીસ બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આ રીતે આરારોટની મદદથી સારી રીતે કોટ કરી લેવાની છે. મિત્રો આ રીતે આરારોટની મદદથી સારી રીતે કોટિંગ કર્યા બાદ આપણી ફરાળી પેટીસને તળવાની છે, જેથી તેની ઉપર સરસ મજાનું ક્રિસ્પી અને ક્રન્ચી લેયર બનીને તૈયાર થઈ જાય. તો મિત્રો ખૂબ અગત્યની આ ટીપ છે, જેને તમે પણ તમારા ઘરે જ્યારે ફરાળી પેટીસ બનાવો ત્યારે અચૂકથી ફોલો કરજો. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આરારૂટની મદદથી સરસ રીતે કોટિંગ કર્યા બાદ આપણી ફરાળી પેટીસનો કંઈક ફાઇનલ અપિયરન્સ આ પ્રકારનો લાગી રહ્યો છે. તો મિત્રો હવે આપણે ગેસની ઉપર મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ રીતે તમામ ફરાળી પેટીસને મૂકીને તેને ફ્રાય કરી લેશું. મિત્રો તમે જોઈ શકો છો એ પ્રકારે આપણું તેલ પ્રોપર આવી ગયું છે અને તેની અંદર આપણે ફરાળી પેટીસ મૂકી રહ્યા છીએ. મિત્રો આપણે ફરાળી પેટીસ ઉપર આરારૂટનું કોટિંગ કર્યું હોવાથી આપણી ફરાળી પેટીસ છે તેની અંદર પ્રોપર ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને સારી રીતે ફ્રાય કરી લેવાની છે, જેથી તેની અંદર એકદમ સરસ મજાનું ક્રિસ્પી લેયર બનીને તૈયાર થાય, જેથી આપણી ફરાળી પેટીસ જ્યારે આપણે ખાઈએ ત્યારે એકદમ સરસ મજાની ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થાય. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો અંદાજી 2 થી 3 મિનિટ સુધી ફ્રાય કર્યા બાદ હવે ધીમે ધીમે આપણી ફરાળી પેટીસ ઉપર ગોલ્ડન બ્રાઉન કલરનું કોટિંગ આવી રહ્યું છે અને મિત્રો તમે જોઈ શકો છો એ પ્રકારે અંદાજે 4 થી 5 મિનિટ બાદ સરસ મજાની આપણી ફરાળી પેટીસ ઉપર ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, જે પરફેક્ટ ઇન્ડિકેશન છે કે આપણી ફરાળી પેટીસ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો સરસ મજાની આપણી ટેસ્ટી અને ક્રિસ્પી ફરાળી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો આપણે આ પેટીસ છે એ મહાશિવરાત્રીના ઉપવાસમાં ખાવા માટે બનાવતા હોવાથી મિત્રો કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા. તો મિત્રો બનીને તૈયાર છે આપણી એકદમ સરસ મજાની ટેસ્ટી અને ક્રિસ્પી વ્રત, ઉપવાસ કે એકાદશીમાં ખવાય તેવી સરસ મજાની ફરાળી પેટીસ. તો મિત્રો તમે પણ અમારી આ રીતને ફોલો કરીને તમારા ઘરે સરસ મજાની આ ફરાળી પેટીસ બનાવજો અને અમને કોમેન્ટમાં જણાવજો કે પેટીસ કેવી બની છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તદુપરાંત મિત્રો તમે અમારો આ વિડીયો છે તમારા સગા સંબંધી સૌ કોઈને શેર કરજો અને મિત્રો અમારી ચેનલ દરબારી રસોઈને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો. મિત્રો અમારો આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.